સાર લેવા જતો તે હાથ શરણા સાર વઢાઈ તાણે બે ફૂલા સાર આલી છે અને મારા બેટા સારે હું કેટલી કંજુસાઈ કરે છે સાર આલવામાં અરે પાવળો એ આ પાવળો વળી મારો છ પાવળો લઈ ગયો છે ના પાવળો લાવજો પાવળો લાવ અલ્યા હું છે ખબર નહીં પડી મારો ને આ પોઈનો મારો લઈ નીકળો થતું અલ્યા પોઈનો મારા આ ગાય બોધી થી ઊભી હતી એટલા વાર પાડ્યો છે હા દેખાતી નહીં આ મોટી ગાય પણ તને નહીં ડોળામાં દેખાતી તાણ અને પોઈલો શો મારો લઈ લેશી તું પોઈલો મારો છે અડતો નહીં તું અલ્યા મારો છે પોઈલો અલ્યા તું શો તારો છે પોઈલો તારો હોય તો લઈ લે આ તારી ગાય નો નહીં પોઈલો તો લઈ જ લેવ કે તાણ મારો સાથે તાણ અને મારી ગાય નો પોઈલો છે તાણો ના ગોરા માર મોય ના આપવાનું મે બાદરવા અલ્યા તને કીધેલું છે કે થોભલા આબાન તારે નહીં આપવાનું અને ઘડીવાર થોડા ખાઈ જાય મત તો પોઈલા એલાની તોના ભાજોણે હોય આઈ પાડી જતા હોય સમજણ પડતી નહીં તને ના ખબર પડે કે વાક બાજુમાં ટળ્યો છે તે જાવડીને પછી ખોતરવા જ પેજો છું થોડું જાણે છો ખોતરી છે ના આ તારો ભા આ લાઈન તો કરી આલી છે આટલા યાદ તને પણ કીધું છે આટલાથી આમ ના બાનું એટલે ના બાનું વળી પણ તારા ગાયો હોય શો બોધે છે તારા તું શેઠ હોય છી પોઈલો લઈ જઈ છે શરમ આવે છે પણ તને ભલા આદમી શરમ આવે છે કે નહીં આવતી અને હું બાજે થોડું એક આટલું વાત હોય મો તો ભાઈ આ ઈચ્છા છે લોબો થાપ દે અને હું અમે અડતો ના પાછો આટલો ફરજ જતો કરું છું નકા બોડામ પાવડો મેલ્યો પાછો ના હું એ હું જોઈ રે આ બોગરા ઝટિયો નેદી નાખ્યો ક્યાં આના ઈવાના ભાજોણે હોય કોયલા ના પાડી દેતો એમ પાછા ઈવન મોય લઈ જઈ શરમ ના હોય ને જાણ શિકાર હું પાતનો માણસ થઈ ગયો છે ના હોય રવાયો છે તાનો તોય ની લોકૈયા મોડી છે તાણે ગોમમાં હતો એટલા સારું હતું અને વળી પાછો હોય હું કુવા ઉપર આવ્યો એટલે હારે વહનો હવાય છૂટ્યા છે અને એક હેઠો છે એમાં તો બસ એક પોયલા વાલે લડાઈ કરે છે અને એને કેટલું આમ ભેળું કરવું હશે હજી અને પાછા ઢોર પાવા મારા વાળા આવું છે અને પોણી ભરવાય આવું છું પાછા એટલે ના મલ્યા વાળા આવું તો પછી ખબર થઈ હોવાની અને આ શોર્ટ પાણી ના ભરવા દેવું ઉપરનો કાઢી મેલું આનું હું અને આ હોમ એ સાપરો થી મજા રોજ લડાઈઓ થઈ ભૂતી બાપા શેમ લડાઈ કરો આ પેલો શમનો એક પોયલા વાલે ઝઘડો કરતો હતો આ પેલા રવાયા છે રે તાણે પાવળો બાવળો નતો પા પાવળો નો તો મેં કે બોડામાં એક વખત ખોપી નાખો એક દેવાળી દેવો હતો હું વળી કીધું આ તો બાદુ રવાયા છે એટલે આપણો વળી તો આપણે વડા જેવું શોખ ના ના ગોમમાં રહેતા હતા તોય નતા ચિંબા દેતા ને હું વયા આયા છે કોના બાના લાડવા લેવા ના આટલો વખત તો થવા દીધો છે પણ આ મલ્લે તો આપણો આ દીવાના હો મુજો પીડા હે ને તો માની શોગન આ વખત એનો જળબો કાઢ નાખું બહાર જ હોભળો તું હા ઓય રવાતા આયા તો પોણી પવા શો થઈને જાવ ના પોણી પીવાના ભાના અહીંથી લાવું છે કે વાળો આપણો એકલોનો છે આટલામાં ઓય થઈને નીકળવા જ ના લેવાના હું ઢોર પાવું પછી ના વાળ કરવી છે લોબી આટલે હી ના આઝાદ માર કરી નાખવી છે ના બાવળીઓ પાડીને પછી લોબી વાળ કરવી છે તો થઈને જાય છે એ જોવું છે પહેલા તો ના બસ ને તો ભાઈ આટલી વાતમાં ખોસો પડી જાય છે આટલી તાણ જોઈએ છે અને એ કેટલા દાડા ઝાઝા કાઢે છે હોય મને તો આ મોણ લગીર બેસતો જ નહીં બાપા ના મને શોટ નહીં બેસતો ને આ રંભાજી ને તોય કાઢી મેલ ના એના દાડા આયા છે કે હાલે વેગમાં છે ભાઈ પણ એની હમણાં બે દાડા ઢોર તરસે મરશી કે એ તો હમણાં સીધો થઈ જાય પાછો આ તો વાળ કરી નાખી છે આપણી બોર્ડરમાં આમ તો એ જ કરવું છે આજના દાડામાં એટલે હરજો હું ધાર્યું બાર્યું પડ્યું હતો કાઢું લાય પડી હોય તો લાવજે હરજે હમણાં આડી તોડી નાખી છે રોજ સફા મારી જાય આ તો વાળ જ કરી નાખી છે એટલે શું છે રસ્તો બંધ કરી દેવાનો એટલે શું છે કોઈ જાય નાકા હોય નહીં થોડું યુવાન મોય નાખવા દે એટલા સુધી હળંગ વાળ કરવી છે ઓય ને ખબર જ ના તું તાણે ખબર પડે ને કે શોથે નવાય થઈ અને શું થઈને ઢોર પાવા આવશે તાના પેલા તો હેઠ છે શું થઈને આ રસ્તો બંધ થઈ ગયો અમુક કોટાના લાવ મળ્યા પછી આવો તો હલાવો તો
ખોપી જ નાખો આ ઝેડું માથામાં મુઝટી નાખું આ વખતે. હા હટ લે જે તાણ પેલો હાથ પગ ધોતા હેડો વાળા જવડો હું તો હું પોતરું ખોલવાના છે રે. અને મારી માની છોકરાનો ડોશી મારી બેટી તાપની તપી જાય છે ને આ સોણ મારે નાખવું પડે છે. અને આમ થોડી વાર દયા નહીં આવતી કે હું એકલો હોય બધું મથું છું. ના ઢોર પાછો ગણી કરી તરેહો થઈ જાય છે. અને આ પાણી પાવું પડે. અલ્યા મારા દિયોરા કેટલા રીહે બળ છે. નાના પાવડા મારા લઈ જવાના કોટા હોય વચમાં વાય કરી છે પાછી. અને આ જવા દેજે મને એ બાદ જવા દે. ના ભાઈ ઉનાળાનો અત્યારે પાણીનો બગાડ થાય છે એટલે પાલું ઉપયોગ કરવું પડે છે. તારે બાપા હું થયું આપણી મહેનત ઉપર પાણી ફરી ગયું. કેમ હું થયું વાળી આ પેલો ભૂંડ પેલો જેઠાળ હું પેલી થયું વાળે આખી શાપ વખોડી નાખી આપણી. હા ઓમ લઈ લીધી ને આ બધું ફેંકી લીધું ઈ તો. ના હું કીધું તું હું કીધું છું નહીં એવું કર્યું. ના એને નહીં ખબર પડતી હોય એના ભાને કેટલી મજૂરી કરીને વાર લોબી કરી છે. તમે એનું હોય પહેવા ઉલ્યા લીધો છે એમ કેજો. પણ અમે એની જમીનમાં રહે છે પણ હારો તો આપણા ઉપર છે બધું. પણ આપણા જમીનમાં અડધો હળદ આવી ગયો છે ને એનો એની જમીનમાં રહેશે. આ હોમ તો કાઢી મેલવા પડવું હોય. કાઢીને મળે તોય ના ધડબા ફાડી નાખું. તાને એને ખબર નહીં પડતી હોય કે અને મારો દિયો દાઢિયા એના મોય પેલું કરે કે જો પાણી પાછા ઓછું છોડજો 51 ડિગ્રી ગરમી પડે ખબર નથી. એ તો ખબર છે પણ ભક્તો તો ખબર શીખા પીતા તાણા આ તો શું છે આ ગરમી ગરમી છે મળે છે આ તો તાણા. અરે ભગવાન એ શું છે આ ધોકો લઈને આવ્યો છે બોલા. અલ્યા તારી શું છે હું તને ના એ દાડા તો બસ બોશ વખતા હતા. હા નીકળવાનું કરો. હું નીકળવાનું કરું પાણી નહીં ભરવા દેવાના. અરે મારા ઢોર તરહે મર જાય તારા જો તો કોઈ બોકો નહીં ગાળો ના થવાય એટલા હું સાહેબ તમારા આડા થવું પડે કે ગમે ત્યાંથી પર જાવ અમારી જે પાણી નહીં ભરવા. હા જી તારું મોઢું ને અનસું ભરે નેકા લઈ નોતી હો ભર ગાયન મુઢાડું ના થાય ને કે તારા બાલ છે ને એ જેરી પડી. અલે હો જેરી પડતા પણ તું ના અલે પોણીયાડું ના થાય. ના પતા ને આ તો હમુ નહીં આવા પાછું. ત્રણ દાડા હી ગરમી છે પડે છે ગરમી તને શરમ આવે છે ને પેલી વાળ કરીને બેઠો તને શરમ આવે ના તો મને એક કોયલા ઓલે આટલું આમ કરતા હતા મારી જમીનમાં તમારા પગ મુકાવનો બળજો છે મારો કોયલો લઈ મને જ દાદાગીરી કરે છે. ગોમમાં પેલું અમારું ઘરની દીવાલ હતી તો એ પડાઈ નાખી હતી પછી અમે પહેવા લીએ તો હન ગોમની વાત ગોમમાં રહી ઓય એ બધું ભૂલી જાવ એ યારું આનું એ પારકું અને આ છેવી વાત કરે છે લે આ એક ડોલ લઈ દો. ના એક ડોલ નહીં છોટોય નહીં તું ને કવાન કર ભાઈ તું ગાંઠમાં આવ્યો પાછો. અલે હેડ ને યાર તું મગજ મારી કર્યા વગર. અલે ના લો તો ના કહી દે ચોખ્ખું ચોખ્ખું આમ નહીં આલું જો ટૂટું હોય તૂટી પડજો. નવી કુંડી નાખી જાવ કાલે અમે વળી છમ અને બનાવો કે કેટલા વર્ષથી બનાવો છો. ના તારે તો શીરા પરથી ઢોરોના મુઢાડો થઈ ગયું પણ હો શીરા પડતા ડોલનો ફોન નાખી દીધી તારે ભોગવવું પડશે લે. અરે તું હેડકી આવથી મગજ મારી તારા ઝટકામાં જુઓ પડવું હશે આગો જા. કાના આઈ ગયા પાછા ગબ ગબ કરતા પાછા પાણી ભરવા આયા અને કાલે આમ આટલા ઓલે આટલું લોબુ કરતા હતા અને ભાઈ પાછા પાણી ભરવા આયા છે ખબર નહીં વળ આ દેવો છે એમ થોડો થોડું આપણે પાછી જઈને હરખી વાળ કરવી. વાર તો કરવી જ પડશે કે ના ભલે તો આવી જાય તો પોતરા પાડી નાખું છે હમણાં તાણે વાળ પેલા વાળ જોવી પડશે શું કરી જાવ ને ઓહો તાણે અને પાછો આ તો સોના સોના પાણી ભરી જાય એવો છે પાછો. ઓહો લે વાળ ઠીક કરજે પેલા તો મારી માની છોકરાને શેઠ ચાર ઘઉં પેલા ગાભાના કુવાથી પાણી ભર્યાયો નાના દેવાય તો પાણી ભરવા જ ના લીધું ના મારા ઢોળોના નેહાકાઈને લાગશે ને માથામાંની બાલે જેરી પડશે અને નવાઈનું કુંડું હોય એમ થોડે કીધું પાણી ના ભરવાનું અથાઈ ના હેડવાનું આમ છન તેમ છન એના ભાનું જોડે એનો ભા ના હોય જમીન ઉગાડી જો હોય એવી તો વાતો કરી છે પાછા. એટલે તમે પાછા કોઈના ઢોરોના નેહાકા ના લેતા અને આ વિડીયો ગમ્યું હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો પાછા અને પાણી તો આલજો પાછા 51 ડિગ્રી ગરમી પડે છે એક અને